હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે ફરી આપણે સ્ટાન્ડર્ડ 4 માં સબ્જેક્ટ ઈવીએસ માં નવું ચેપ્ટર શીખવાનું છે. ચેપ્ટર નંબર 8, રિયા પહોંચી મામાના ઘેર. ચેપ્ટર નંબર 6 થી 7, 8 ત્રણે ટ્રેનની મુસાફરી વિશે જ આ ત્રણેય ચેપ્ટર હતા. અને એ ત્રણેય ચેપ્ટરમાં તમને આગળના બે ચેપ્ટર 6 અને 7માં મેં તમને વિડીયો દ્વારા સમજૂતી આપી હતી. અને કેવી રીતે પ્રવાસ કરે છે, શું કરે છે, શું મહત્વ છે, પ્રવાસ દરમિયાન કઈ કઈ વસ્તુઓ સાથે રાખવી જરૂરી છે, ટિકિટ ચેકરનું મહત્વ, ટિકિટનું મહત્વ, રેલવે સ્ટેશન ઉપર કઈ કઈ વસ્તુઓ આપણને મળી રહે છે, પુલ વિશે માહિતી આપી હતી, નદી વિશે માહિતી આપી હતી, બરાબર. પ્રવાસ દરમિયાન આપણને બારી બાર શું કઈ વસ્તુઓ જોવા મળે છે, આ બધી જ માહિતી એક ટ્રેનની મુસાફરી દરમિયાન જે પણ આપણને અનુભવ થાય છે અને આમાં રિયાને જે અનુભવ થાય છે એ વિશે તમને અહીંયા મેં સંપૂર્ણ આગળના વિડીયોમાં માહિતી પૂરી પાડી છે. તદુપરાંત ડાયરી વિશે પણ, ડાયરીમાં શું કરવાનું હોય છે, શું લખવાનું હોય છે એ વિશે પણ મેં તમને સમજૂતી આપી હતી. હવે કયા ચેપ્ટર તમને 7 સુધી તમને સંપૂર્ણ માહિતી આપી કે રિયાની ટ્રેન મોડી હતી ત્યાં સુધી. હવે બીજા દિવસ પછીની વાત છે, ચેપ્ટર 8માં છે રિયા પહોંચી મામાના ઘરે. તો એમાં પણ આપણે ત્રણ મુદ્દા અને એમાં જે પણ થોડા ઘણા મુદ્દા છે એ વિશે આપણે પાઠમાં જે લખતા એ થોડીક સમજૂતી મેળવવાની છે. કેટલીક તમને પ્રશ્ન ચર્ચા દ્વારા પણ સમજૂતી અમુક આપીશું. પહેલો આપણો મુદ્દો રહેશે સમજૂતી પ્રકરણની સમજૂતી આવશે. પછી રેલવેનું સમયપત્રક વિશે થોડી સમજૂતી આવશે. પછી તમે દરિયા કિનારા વિશે પણ સમજૂતી આવશે, બરાબર. તો હવે આપણે આગળ વધીએ. 29 મે રાત્રિ હતી અને એ લોકો વાપી એમના મામાના ઘરે પહોંચ્યા. મામા અને તેમના છોકરા, તેમને મામાને બે છોકરા હતા, એ બંને છોકરાઓ રેલવે સ્ટેશને આ લોકોને લેવા આવ્યા. રિયા અને તેના કુટુંબને બધા એકબીજાને રેલવે સ્ટેશને મળ્યા તો બહુ જ ખુશ થઈ ગયા. એટલા બધા ખુશ થઈ ગયા, આપણા ઘરે પણ જ્યારે કોઈ આપણા સગાવાળા આવે ઘણા સમયે અને આપણે રેલવે સ્ટેશન જઈએ તો કેટલા ખુશ થઈ જઈએ છીએ, એકબીજાને હળી મળીને ભેટી પડીએ છીએ, ખૂબ આનંદ વ્યક્ત થાય છે. એવી રીતે આ રિયાના મામાના છોકરાઓ અને રિયા અને બધા એકબીજાને મળીને ખૂબ ખૂબ ખુશ થઈ ગયા. પછી ત્યાંથી એ લોકો પોતાનો સામાન લઈ અને પ્લેટફોર્મ રેલવે સ્ટેશનની બહાર નીકળે છે અને ઘરે જવા માટે બે રિક્ષાઓ કરે છે. કેમ બે રિક્ષાઓ કરે છે? કારણ કે મામાના બે છોકરા અને મામા એ પોતે 3 અને રિયાના કુટુંબના 4 જણા, એમ કુલ 7 જણા હોવાથી એક રિક્ષામાં 3 જણથી વધારે આવી શકે નહીં. આથી તેમને બે રિક્ષાની જરૂર પડી માટે બે રિક્ષાઓ તેઓ કરે છે. હવે જ્યારે મામાના ઘરે જાય છે ત્યારે મામી ને બધા એકબીજાને મળે છે, ખૂબ ખુશ થાય છે. તમારા બી ઘરે જ્યારે તમે મામાના ઘરે વેકેશનમાં જાઓ અથવા તમારા ફોઈના છોકરાઓ કે જે પણ તમારા ઘરે જ્યારે વેકેશનમાં પોતાના મામાના ઘરે જાય ત્યારે મામા મામી ખૂબ ખુશ થઈ જાય છે. તમારે આવવાના સમાચાર હોય એટલે એ પહેલેથી બધી જ તૈયારી તમારી સ્વાગતની રાખતા હોય છે. એવું દરેકના મોટે ભાગે ઘરે થતું હોય છે. તેવી રીતે આ પ્રકરણમાં પણ રિયાના મામાના ઘરે જ્યારે લોકો બધા પહોંચે છે ત્યારે તેમના માટે બધું જ મામીએ તૈયાર કરી રાખ્યું હોય છે અને બધા મળી અને ખૂબ ખુશ થઈ જાય છે. પછી રિયાને તો થોડી ઊંઘ આવે છે એટલે થોડી વાર સૂઈ જાય છે. કારણ કે જ્યારે આપણે ક્યારેક આવી રીતે લાંબો પ્રવાસ કરીએ, 1-2 દિવસનો મુસાફરીનો સમય હોય તો ભલે ટ્રેનમાં આપણે આરામ કરતા હોઈએ પણ આપણને ઘર જેવી ઊંઘ આવતી નથી. તો ક્યારેક આપણે જ્યારે પણ જેના ઘરે રોકાણ કરીએ છીએ ત્યારે પહોંચ્યા બાદ હાથ પગ મોઢું ફ્રેશ થઈને થોડોક સમય આપણે આરામ કરી લેતા હોઈએ છીએ. પણ અહીંયા રિયાને ઊંઘ આવે છે એટલે 2 કલાક સૂઈ જાય છે. થોડા સમય પછી એના પિતા તેને જગાડે છે, ઉઠાડે છે, એટલે એ નહીં ધોઈ અને પોતે પછી નાસ્તો કરવા તૈયાર થઈ જાય છે. મામાના ઘરે બધું જ નાસ્તો ચા પાણી તૈયાર રાખ્યા હોય છે બધા જ. ત્યારબાદ સાથે બેસીને ભોજન લે છે, નાસ્તો કરે, થોડા રહીને ભોજન કરવા બેસી જાય છે. અને પછી હજી એમના જે માતા પિતાને આરામ કરવાનો બાકી હતો તો એ લોકો પણ પછી બધા ભેગા થઈ બધા જ બપોરના સમયે આરામ કરે છે. આવી રીતે મોટે ભાગે બધે થતું હોય છે. પછી બધા કહે છે કે હવે આપણે 1-2 કલાક બપોરનો સમય થોડો આરામ કરી લઈએ
તો આરામ કર્યા પછી આપણે ક્યાંક ફરવા જઈશું. તો આપણે પણ જ્યારે પણ આવી રીતે ક્યાંય બહાર ગામ જઈએ છીએ તો આપણા પ્રોગ્રામ આવી રીતે નક્કી કરેલા હોય છે. વિધિ આ લોકોએ પણ નક્કી કર્યા હતા અને તે લોકોએ આરામ કરી લીધા બાદ, ભોજન કર્યા બાદ, આરામ કર્યા બાદ દમણ જવા ફરવા જવાનું નક્કી કર્યું હતું. તો એ લોકો બધા સાથે મળીને દમણ ફરવા કુટુંબ સાથે જાય છે. ત્યાંથી તેઓ બસમાં બેસીને દમણ ફરવા માટે જાય છે. ત્યાં આગળ તેઓ જંપોર બીચ પર પહોંચે છે. દરિયા કિનારે અમુક જગ્યા બીચ બનાવેલા હોય છે. આ બીચનું, દમણનું બીચનું નામ છે જંપોર. ત્યાં આગળ તેમણે જઈને જોયું તો બીચ ઉપર ઘણી બધી ભીડ હતી. ઘણા બધા લોકો ફરવા આવે છે, વેકેશન હોય, ઉનાળાનો સમય હોય તો ઘણા બધા લોકો બીચ ઉપર બધે જ ફરવા આવતા હોય છે. તો આ બીચ પર પણ આવી રીતે જ ઘણી બધી ભીડ હતી. પછી ત્યાં આગળ બધા પહોંચે છે, મસ્તી કરે છે, આનંદ કરે છે, મોજ મસ્તી કરે છે. પછી ત્યાં જુએ છે કે દરિયા કિનારે શું શું હોય છે. તો ઘણા લોકો ઘોડે સવારી કરતા હોય છે, ઊંટ સવારી કરતા હોય છે, ઘણા સ્ટોલ હોય છે. પછી ઘણા લોકો, ઘણા બાળકો રેતીમાં ઢગલા બનાવતા હોય છે. કોઈ મંદિર બનાવે, કોઈ ઘર બનાવે, કોઈ પહાડ બનાવે. આવી રીતે બાળકોને રેતીમાં રમવાની ખૂબ જ મજા આવતી હોય છે. તો આ રીતે ઘણા દરિયાના પાણીમાં જઈને આગળ જઈને ઉભા રહેતા હોય છે, મોજા આવે ત્યારે પલાળી નાખે છે. આ રીતે દરિયાના પાણીના મોજાની અને સેર કરવાની ખૂબ મજા પડે છે આ લોકોને પણ. અને આ બાળકો પણ બીજા બાળકોની જેમ પોતે પણ રેતીમાં માટી રેતીનાથી ઢગલાથી જુદી જુદી વસ્તુઓ બનાવે છે. તો તમે પણ આવી રીતે ક્યારેક દરિયા કિનારે ગયા હશો તો આ રીતે બધી વસ્તુઓ કરી હશે. પછી આ લોકો પણ ઊંટ સવારી કરે છે, ઘોડે સવારી કરે છે, ચા અને નાસ્તા કરે છે. બીચ ઉપર અમુક વસ્તુઓ પણ વેચાતી હોય છે, અવનવી વસ્તુઓ, સંખલાની છે, શિપની છે, આવી ઘણી બધી ખૂબ સુંદર વસ્તુઓ ત્યાં આગળ વેચાતી હોય છે. કસ્ટમમાંથી આવેલી વસ્તુઓ પણ વેચાતી હોય છે. તો આવી ઘણી બધી, આ પ્રકરણ ઉપર હું તમને સામાન્ય જનરલ વાત કરું છું, કે કેટલીક વસ્તુઓ ખૂબ સુંદર ત્યાં આગળ વેચાણ થતું હોય છે. તો એ પણ આપણે ક્યારેક તમે જાઓ ત્યારે જોઈ શકો છો. અને આ લોકો પણ બધા જ આવી રીતે બીચ પર ખૂબ આનંદ કરે છે, ખૂબ મજા મસ્તી કરે છે. અને ત્યાં આગળ કે છે એ બધા, જ્યારે કંઈ પણ વસ્તુ તમારે અંદર જવું હોય, કરવું હોય તો ટિકિટ પણ લેવી પડતી હોય છે, બરાબર. તો આ રીતે બધો જ આનંદ લીધો એમણે. અને ત્યારબાદ પછી કે છે કે કદાચ અમુક પ્રશ્ન તમારા પાઠ્યપુસ્તકમાં એવા પણ છે કે તમારે મુસાફરી કરવી હોય તો ત્યારે ટિકિટ ખરીદવી પડતી હોય છે. તો આવી કઈ વસ્તુ છે કે જે ટિકિટ ખરીદ્યા પછી જ તમે અંદર પ્રવેશ કરી શકો છો? તો તમે જેમ કે રેલવે સ્ટેશન પર જાઓ તો ટ્રેનમાં જવું હોય તો ટ્રેન છે, મેટ્રો ટ્રેન છે, વિમાન મથક છે, વિમાનમાં પ્લેનમાં તમારે મુસાફરી કરવી હોય, સિનેમા ગૃહમાં જવું હોય, પિક્ચર જોવા જવું હોય, સ્ટીમરમાં બેસવું હોય, હોડીમાં બેસવું હોય, બસમાં બેસવું હોય, તો આ બધા જ માટે પહેલા આપણે શું ખરીદવું પડતું હોય છે? ટિકિટ ખરીદવી પડતી હોય છે. તો આવી રીતે ક્યાંક તમારે ટિકિટ ખરીદવા પછી તમને પ્રવેશ મળે એવા સ્થળો વિશે પણ તમારે કેટલીક માહિતી મેળવવાની છે, યાદી બનાવવાની છે. એવા પ્રશ્નો તમારા પાઠ્યપુસ્તકમાં પણ આપ્યા છે, બરાબર. તો આ રીતે તમારે અલગ અલગ જગ્યાએ પ્રવેશ મેળવવા માટે ટિકિટ ખરીદવી જરૂરી છે. હવે આ રીતે એ લોકોએ બધા જ ખૂબ આનંદ મસ્તી કરી, ચા નાસ્તા બધું જ કર્યું. પછી ધીમે ધીમે શું થાય છે, સાંજ પડે છે. હવે દરિયા કિનારે સાંજ પડે ત્યારે સૂરજ આથમે છે. જ્યારે સૂરજ આથમતો હોય ત્યારે દરિયાની સપાટી પર તમે જુઓ તો દૂરથી જાણે સૂરજ દરિયામાં ડૂબતો હોય એટલું સુંદર વાતાવરણ દેખાતું હોય છે. તમે ક્યારે એવું જોયું છે કે દરિયામાં, દરિયા કિનારે જાઓ અને સાંજનો સમય હોય તો કેસરી કલરનો સૂરજ થયો હોય અને જાણે ડૂબતો જતો હોય અને આકાશમાં રંગબેરંગી અલગ અલગ ખૂબ સુંદર કલર બનતા હોય છે. આ દ્રશ્ય, સાંજનું સમય, કુદરતી સૌંદર્ય ખરેખર ખૂબ જ મજાનું હોય છે, ખૂબ મનપસંદ હોય છે. તો આવી રીતે સાંજના સમયે એ લોકો ત્યાંથી પછી આ રીતે ઘરે પાછા ફરે છે. અને આ રીતે પાછા ફર્યા પછી ઘરે બધા પાછા સાંજના ભોજન અને આરામ કરે છે, બરાબર. તો આ દરમિયાન તમને કેટલાક પાઠ્યપુસ્તકમાં પણ આપેલું છે. તમને બીજો પ્રશ્ન મેં કીધો કે રેલવે સમયપત્રક, તમે જોશો કે તમે રેલવે સ્ટેશન પર જાઓ તો મોટું બોર્ડ મારેલું હોય છે, પ્રિન્ટ કરેલું અક્ષરોથી, કાળા પીળા સફેદ અક્ષરથી, કે ત્યાં જે પણ કઈ કઈ વસ્તુ એમાં આપેલી હોય છે. તો રેલવે સમયપત્રકમાં તમને જે હોય તો ટ્રેનનું નામ હોય છે, સ્થળનું નામ હોય છે,
ક્યાંથી ઉપડશે, પછી કેટલો સમય કઈ જગ્યાએ રોકાશે, કેટલા વાગે પહોંચશે, આ બધું જ. અને કેટલા કિલોમીટર છે, તમે જે જગ્યાએ ઉભા હો ત્યાંથી તે બીજી જગ્યાએ જે જવું હોય એનું અંતર કેટલા કિલોમીટર છે, એ વિશે પણ તમને રેલવે સમયપત્રકમાં માહિતી આપેલી હોય છે. એ પ્રમાણે તમને સ્પીકરમાં પણ સૂચના વારંવાર આપતી હોય છે કે આ આપણે રેલવે પ્લેટફોર્મ ઉપર આ ટ્રેન આટલા વાગે પહોંચશે, આટલા વાગ્યા લેટ છે, આવવાની તૈયારી છે, આટલા મિનિટ ઊભી રહેશે, અહીંથી આ જગ્યાએ ઉપડશે, આવી અનેક સૂચનાઓ વારંવાર રેલવે સ્ટેશન ઉપર અપાતી હોય છે. ને આ રીતની તમને ત્યાં બુક પણ મળતી હોય છે કે તમારે તમારા ઘરે લઈ જવી હોય ચોપડી કે પાના, તો રેલવે સમયપત્રકનું તમને રેલવે સ્ટેશન ઉપરથી એવું પત્રિકા પણ મળી રહેતી હોય છે. તદુપરાંત મેં તમને દરિયા કિનારાનું પણ વર્ણન તમને કીધું કે દરિયા કિનારે કેવું વર્ણન હોય બીચના, તો ત્યાં આગળ ઊંટ છે, ઘોડેસવારી થતી હોય છે, બાળકો રમતા હોય, ફુગ્ગાવાળા હોય, નાસ્તાના સ્ટોલવાળા હોય, એ બધું જ તમને મેં આ દરિયાના કિનારા પરનું વર્ણન તમને મેં જાણ કરી, બરાબર. આ ઉપરાંત તમને રેલવે સ્ટેશન પત્રક વિશે પણ મેં તમને જાણ કરી, અને કેટલાક પછી જેવા જે પ્રશ્નો છે કે બીચ ઉપર તમે શું શું જોયું, પછી મામાના ઘરે કેમ બે રિક્ષા કરવી પડી, આ બધા જ પ્રશ્ન પર આપણે ચર્ચા કેટલીક કરીશું. અને નેક્સ્ટ પીરિયડમાં આપણે આનાથી પણ બીજું જે પણ આને લગતા સવાલ જવાબની ચર્ચા હશે એ પણ હું તમને કહીશ. હા, બીજો એક પોઈન્ટ રહ્યો કે આપણે ટિકિટ વિશે, રેલવે ટિકિટ વિશે પણ તમને તમારી પાઠ્યપુસ્તકમાં ચિત્ર આપેલું છે, તો એમાં પણ કઈ કઈ મુદ્દા હોય છે એવું તમને મૌખિક ચર્ચા કરી દઉં કે જેમ કે ટ્રેન નંબર હોય છે, તારીખ હોય છે, પછી બેઠક વ્યવસ્થા નંબર હોય છે, બેઠક ડબ્બો અને સીટ નંબર, પછી ભાડું કેટલું તમે ચૂકવો છો તે હોય છે, કેટલા કિલોમીટર અંતર તમારે કાપવાનું છે તે પણ હોય છે, કેટલા વ્યક્તિની ટિકિટ છે એ પણ ટિકિટની અંદર નિર્દેશ કરેલો હોય છે, કેટલા સ્ત્રી, કેટલા પુરુષ, કેટલા બાળકો, એ બધું જ એની અંદર ઉલ્લેખ આપેલો હોય છે, જે પાઠ્યપુસ્તકમાં તમે જોઈને સમજી શકો છો. તો આપણે આ ચેપ્ટર 8 રિયા પહોંચી મામાના ઘેર અને પહોંચ્યા બાદ કઈ કઈ પ્રવૃત્તિ કરી એ વિશે તમને મેં અહીંયા સમજૂતી આપી. થેન્ક યુ.